Audio Jungle. हिरपरा कन्या विद्यालयની ઓનલાઈન લર્નિંગ એપ્લિકેશનમાં આપ સૌનું એક વખત ફરીથી સ્વાગત છે. ધોરણ 11 વિષય કમ્પ્યુટર યુનિટ નંબર 13 તાજેતરના પ્રવાહો અને ટેકનોલોજી કે જેની અંદર આજે આપણે જોવાનું છે બ્લૂટૂથ ટેકનોલોજી અને સ્માર્ટફોન વિશે. તો બ્લૂટૂથ નામની ટેકનોલોજી છે તેનો બેઝિક યુઝ શું, શું કામ તેની શોધ થઈ? તો ડેટાની આપલે કરવાની એક સમયે જરૂર પડી કે એક મોબાઈલથી બીજા મોબાઈલમાં ડેટા મોકલવાની જરૂર છે તે ઉદ્ભવી, અને તેને લીધે જ બ્લૂટૂથ નામની જે ટેકનોલોજી છે તેનો ઉપયોગ છે તે કરવામાં આવ્યો. અને સૌથી પહેલાં તો બ્લૂટૂથ ટેકનોલોજી શોધવામાં કેવી રીતે આવી, તો કે એક કંપની હતી, કંપનીનું નામ હતું એરિક્સન, બરોબર. આ જે એરિક્સન કંપની હતી એને વિચાર આવ્યો કે આવી કોઈ એક ટેકનિક જો વિકસાવીએ કે જેનાથી ડેટાની આપલે થઈ શકે અને એ પણ ઝડપથી, તો આપણું કામ છે તે ખૂબ જ આસાન થશે, બરોબર. બ્લૂટૂથની પહેલાં એક ટેકનોલોજી હતી પણ તે એટલી કારગર નથી, અને ટેકનોલોજીનું નામ હતું ઇન્ફ્રારેડ, બરોબર છે. બ્લૂટૂથની પહેલાં પણ ટ્રાન્સમિશન થતું, જે ટેકનોલોજીનું નામ હતું ઇન્ફ્રારેડ, પરંતુ તેની મર્યાદા એ હતી કે તેમાં બંને ડિવાઇસને સામસામે રાખવા પડતા, સેન્સર, બંને ડિવાઇસના જે ઇન્ફ્રારેડ સેન્સર હોય તેને સામસામે રાખવા પડતા. હાલમાં અત્યારે આ ઇન્ફ્રારેડ ટેકનોલોજી આપણે ઘરની અંદર જે ટીવી છે તેના રિમોટની અંદર વાપરીએ છીએ. આપણને ખ્યાલ છે આપણું જે રિમોટ કામ કરે છે તે ટીવીની સામે આપણે રિમોટ રાખી અને બટન દબાવીએ એટલે ટીવીનું જે સેન્સર છે જે રિસીવ કરે સિગ્નલ, કેમાંથી આવતા સિગ્નલો હોય, તો કે રિમોટમાંથી સિગ્નલ જાય ટીવીની અંદર સિગ્નલ છે તે રિસીવ થાય. તો આ જે કામ છે તે શું છે, ડેટા ટ્રાન્સમિશન જ છે. તમે જેવી ચેનલ ફેરવાની સ્વીચ દબાવો એટલે ટીવીને ખબર પડે કે વ્યક્તિને ચેનલ ફેરવવી છે અને ઓટોમેટિક ચેનલ ફેરવાઈ જાય છે. તો કહેવાનો મતલબ એ કે પહેલાં ટેકનોલોજી આ પણ મોબાઈલમાં વપરાતી પણ બહુ ધીમી હતી, એટલે પછી એરિક્સન કંપનીના પ્રયાસોથી બ્લૂટૂથનો એક વિચાર આવ્યો અને ધીમે ધીમે તે ટેકનોલોજી બધી મોબાઈલ કંપનીઓએ અપનાવી કે ના ખરેખર બહુ સારી છે. હાલની તારીખમાં પણ બ્લૂટૂથ એટલું જ કારગર છે કે બીજી એક ટેકનોલોજી નથી, એટલું જ કારગર બ્લૂટૂથ છે. શું કરે છે, તો કે ISM ઇન્ડસ્ટ્રીયલ સાયન્ટિફિક અને મેડિકલ, આનું ફૂલ ફોર્મ ISM, એના બેન્ડ ઉપર તે ફ્રીક્વન્સી પાસ કરે છે. ફ્રીક્વન્સી કેવી પાસ કરે છે, તો કે શોર્ટ વેવ લેન્થ રેડિયો ટ્રાન્સમિશન. રેડિયો ટ્રાન્સમિશનનો ફાયદો શું થાય, તો કે તમારે ડિવાઇસને સામસામે રાખવા ન પડે, બરોબર, બાજુમાં રાખવા ન પડે, ડિવાઇસ થોડા દૂર હોય ચાલે. અને બ્લૂટૂથની રેન્જ આપણને ખ્યાલ જ છે કે 10 મીટર અંદાજે 30 ફૂટ જેટલું અંતર બ્લૂટૂથ કવર કરે, એટલે કે બે ડિવાઇસની વચ્ચે 10 મીટરથી વધારે અંતર હોય તો બ્લૂટૂથ છે તે એટલું બધું કામ કરતું નથી અથવા નબળું પડી જાય છે. બાકી 10 મીટર જેટલા અંતરમાં બ્લૂટૂથ છે તે સારી રીતે કામ કરી શકે છે. હવે ફાયદો શું છે તેનો, તો કે ઉચ્ચ સુરક્ષા સાથેનું પર્સનલ નેટવર્ક થાય, પાન, પર્સનલ એરિયા નેટવર્ક, બે ની વચ્ચે પોઈન્ટ ટુ પોઈન્ટ નેટવર્કિંગ થાય, બરોબર છે. બે ડિવાઇસ કનેક્ટ થાય, વચ્ચે ત્રીજું ડિવાઇસ આવી શકતું નથી, જ્યાં સુધી બે માંથી એક ડિસ્કનેક્ટ ન થાય ત્યાં સુધી ત્રીજું ડિવાઇસ એમાં કનેક્ટ થઈ શકતું નથી, બરોબર છે. તો આ નેટવર્ક કેવું થયું, તો કે પર્સનલ એરિયા નેટવર્ક, બરોબર, બે ડિવાઇસ વચ્ચેનું પર્સનલ નેટવર્ક, કે બે ડિવાઇસ એજ ટુ એજ એકબીજા સાથે કનેક્ટ થાય અને ડેટાની આપ લે કરે. અને તેમાં આટલી જ સુરક્ષા કેવી આવે છે, કે ઉચ્ચ સુરક્ષા, વચ્ચેથી કોઈ ડેટાને ખેંચી શકતું નથી, કારણ કે ત્રીજા ડિવાઇસને તે અલાવ જ કરતું નથી કે તે અંદર આવી શકે, બરોબર. અને એના માટે ફોનમાં શું લાગેલી હોય છે, તો કે બ્લૂટૂથ ચિપ લાગેલી હોય છે, બરોબર. દરેક પ્રકારના આપણે અત્યારે હાલમાં જેટલા જેટલા ફોન જોઈએ છીએ તે દરેકની અંદર બ્લૂટૂથ છે તે આપવામાં આવે જ છે આપણને.
એની અંદર બ્લૂટૂથના ટ્રાન્સમિશન માટેની ચીપ લાગેલી હોય, કે એ ચીપની મદદથી બ્લૂટૂથ છે તે આપણે કનેક્ટ કરી શકીએ છીએ. અને હાલમાં અત્યારે બ્લૂટૂથ છે તે ઘણી બધી જગ્યાએ વપરાય છે. અત્યારે આપણે જોઈએ છીએ ઇયરપોડ આવે છે, કાનની અંદર રાખવાના ઇયરપોડ, હેન્ડ્સ ફ્રી, વાયરલેસ હેન્ડ્સ ફ્રી, તો તેની અંદર પણ બ્લૂટૂથ દ્વારા ટ્રાન્સમિશન થતું હોય છે સાઉન્ડનું. બરોબર, આપણને ખ્યાલ છે કે વાયર, જે વાયર સાથેની હેન્ડ્સ ફ્રી હતી તેની સિસ્ટમ ધીમે ધીમે નીકળતી જાય છે અને વાયર વગરની હેન્ડ્સ ફ્રી આવી ગઈ. ઇયરપોડ આવી ગયા, એક નાના એવા બોક્સની અંદર પેક થઈને આવે, બોક્સમાં બોક્સમાં ચાર્જ થઈ જાય. ચાર્જર આવે પણ શેનું, તો કે બોક્સનું ચાર્જર આવે, બોક્સની જે બેટરી છે તેને ચાર્જ કરવાનું, કારણ કે તે બેટરીમાંથી પાછું ઇયરપોડ ચાર્જ થાય. તો કહેવાનો મતલબ એ કે આ બધી ટેકનોલોજી છે તે દિવસે ને દિવસે આવતી જાય છે બ્લૂટૂથને લગતી જ, કારણ કે બ્લૂટૂથથી એટલું કારગર હતું અને હજુ પણ છે. ત્યારબાદ સ્માર્ટફોન અને ટેબ્લેટ જ્યારે અસ્તિત્વમાં આવ્યા ત્યારે તેને સ્માર્ટ શું કામ કહેવાના એની વાત. તો કે આપણે જેટલી પણ ટેકનોલોજી જોઈ, પછી તે 3G હોય કે તે બ્લૂટૂથ હોય કે તે વાઈફાઈ હોય, ટચ સ્ક્રીન હોય, દરેક પ્રકારની બધી ટેકનોલોજી છે તે સ્માર્ટફોનની અંદર આપણને આપવામાં આવી. અને એટલા માટે સ્માર્ટફોન છે તે સ્માર્ટ કહેવાના. બરોબર છે, તમામ પ્રકારની સગવડ આપણને સ્માર્ટફોનની અંદર મળી શકે છે. અમુક સગવડની આપણે વાત કરીએ તો PDA એટલે કે પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટ. પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટ એટલે કે આપણે આપણા ફોનનું એક આસિસ્ટન્ટ તરીકે કામ લઈ શકીએ. આપણો જે ફોન છે આપણને મીટિંગ યાદ કરાવે, કોઈ રિમાઇન્ડર સેટ કર્યું હોય તો એ પણ આપણને આપે કે ભાઈ ના, આ આટલા વાગે તમારું આ કામ બાકી છે, પૂરું કરજો. એલાર્મ સેટ કર્યું હોય તો એલાર્મ જે તે ટાઈમે આપણને આપે. આપણી કોઈ નોટ્સ છે તો એ પણ આપણે સેવ કરી શકીએ છીએ ફોનની અંદર. તો એક PDA પર્સનલ ડિજિટલ આસિસ્ટન્ટનું કામ કરે છે. ત્યારબાદ છે GPS, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. એક ખાસ પ્રકારની મેથડ વિકસાવેલી છે, આની અંદર આપણે આવશે જ ઉપગ્રહો દ્વારા, કે જેના દ્વારા વ્યક્તિનું સ્થાન છે, ચોક્કસ સ્થાન, ફોનનું ચોક્કસ સ્થાન, વ્યક્તિ કરતાં ફોનનું ચોક્કસ સ્થાન છે તે જાણી શકાય છે અને તેના દ્વારા જે તે વ્યક્તિને પણ ટ્રેક કરી શકાય છે. તો GPSની સુવિધા પણ આપણને ફોન દ્વારા મળે છે. ત્યારબાદ અલગ અલગ એપ્લિકેશન. જો એન્ડ્રોઈડ ફોન હોય તો એન્ડ્રોઈડનું પ્લે સ્ટોર, ગૂગલ પ્લે સ્ટોર. જો આઈફોન હોય એપલ, તો એપલનું જે એપ સ્ટોર છે તેની અંદરથી આપણે ઘણી બધી પ્રકારની લાખોની સંખ્યામાં અલગ અલગ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકીએ છીએ, જે બનાવેલી હોય છે સ્પેશિયલ યુટિલિટી માટે, કે ભાઈ કોઈ ચોક્કસ કામ કરવા માટેની કોઈ ચોક્કસ એપ્લિકેશન છે તે ડિઝાઇન કરવામાં આવી હોય, તો આવી એપનો આપણે યુઝ કરી શકીએ છીએ સ્માર્ટફોનમાં. ત્યારબાદ છે મ્યુઝિક સિસ્ટમ. મ્યુઝિક પ્લેયર અલગથી આપણને આપેલું હોતું નથી, ઘણા બધા ફોનની અંદર ઇનબિલ્ટ જ આપવામાં આવે છે. બરોબર, પણ અમુક ફોન હોય છે કે જેની અંદર તમારે અલગથી નાખવું હોય તો નાખી શકાય છે કોઈ પણ પ્રકારનું મ્યુઝિક પ્લેયર. મ્યુઝિક પહેલાં એવું થતું, બહુ પહેલાં, કે આપણે ફરજિયાત ફોનમાં ડાઉનલોડ કરવું પડતું, MP3 સોંગ નાખવા પડતા ફોનની અંદર. હવે શું થઈ ગયું છે, તો કે ક્લાઉડ કમ્પ્યુટિંગને લીધે તમે ઓનલાઈન સોંગ સાંભળી શકો છો. વેબસાઇટ આપણને ખ્યાલ જ છે ઘણી બધી છે, સાવન છે, Gaana.com છે. બરોબર, ઘણી બધી બીજી પણ વેબસાઇટ છે, બરોબર, કે જેનો આપણે ઉપયોગ કરી અને ઘણા બધા બીજા પણ કામ કરી શકીએ છીએ. Spotify એક છેલ્લી એપ્લિકેશન લોન્ચ થઈ સરસ મજાની. બરોબર, બીજી ઘણી એપ્લિકેશન આપણે એવી જોઈએ કે જેની મદદથી ઓનલાઈન સોંગ કે ઓનલાઈન કન્ટેન્ટ આપણે ડાયરેક્ટ આપણા ફોનની અંદર સાંભળી શકીએ છીએ ડાઉનલોડ કર્યા વગર એ પણ. ત્યારબાદ છે વાઈફાઈ. વાઈફાઈ પણ ફોનની અંદર આપવામાં આવે છે, જેનાથી ડેટા ટ્રાન્સમિશન ખૂબ જ ઝડપી બન્યું. બ્લૂટૂથમાં ટ્રાન્સમિશન થતું પણ ખૂબ જ વાર લાગતી. બરોબર, એનો વધારે સારો રસ્તો છે તે વાઈફાઈથી ડેટા ટ્રાન્સમિશન છે તે શરૂ કરવામાં આવ્યું, જેનાથી ડેટાની જે ટ્રાન્સમિશનની જે બેન્ડવિડ્થ છે તે વધારે સારી મળે. ત્યારબાદ છે ટચ સ્ક્રીન. ટચ સ્ક્રીન જે છે તે તો સ્માર્ટફોનની ઓળખ જ થઈ ગઈ હતી, કેમ કે સ્ટાર્ટિંગની અંદર સ્માર્ટફોન કહેવાય કોને, તો કે ટચ સ્ક્રીન ફોન હોય તેને. બરોબર, ફોન જે છે તેની ડિસ્પ્લે આખી ટચ કરવામાં આવી. પહેલાં શરૂઆતમાં એવું થતું કે સાઈડમાં એક પેન રાખવામાં આવતી, બરોબર છે, એ પેનથી ટચ કરો તો જ સ્ક્રીન ચાલતી. પછી ધીમે ધીમે સ્ક્રીનને ઇમ્પ્રૂવ કરવામાં આવી, ફિંગર ઉપરથી જ જે સ્ક્રીન છે તે ચાલે છે.
બરોબર, આપણા ફિંગરથી આપણે કાંઈ પણ કામ છે તે કરી શકીએ છીએ. આમ પહેલાં એવું નહોતું, પહેલાં સાઈડમાં એક નાની પેન રાખવામાં આવતી, ફોનની સાઈડમાં જગ્યા હોય તેમાં એક પેન રાખવામાં આવતી અને તેનાથી કામ કરવું પડતું. આ થઈ સ્માર્ટફોનની વાત. ટેબ્લેટની અંદર આ બધી સુવિધા તો છે જ, બીજી બે કઈ સુવિધા છે? તો કે સ્ક્રીન છે તે ટેબ્લેટની મોટી થઈ ગઈ. સ્માર્ટફોનની સ્ક્રીન છે તેની મર્યાદા છે. સ્માર્ટફોનની સ્ક્રીન અત્યારે તમે જોવા જાઓ ને તો 6.5 ઇંચ સુધી તો પહોંચી ગઈ છે સ્માર્ટફોનની ડિસ્પ્લે પણ, બરોબર. અને ટેબ્લેટ જે છે તે 7 ઇંચથી શરૂઆત થાય છે. 7 ઇંચ 8 ઇંચ 10 ઇંચના પણ ટેબ્લેટ આવે છે, મોટા ટેબ્લેટ થોડા, બરોબર. પણ પછી વધારે પડતી મોટી સ્ક્રીન હોય તો એ હેન્ડી રહેતા નથી, બરોબર છે. હેન્ડી ન રહી મીન્સ કે તમે તેને લઈને ફરી શકતા નથી, સાચવવા થોડાક અઘરા પડી જાય છે. પણ સ્ક્રીનની બાબતમાં ટેબ્લેટ છે તે સ્માર્ટફોનથી વધારે સારું રહેશે જ, કેમ કે સ્ક્રીન મોટી આવે છે. અને મેં હમણાં જ જે પેનની વાત કરી, સ્ટાઇલસ પેન, સ્ટાઇલસ પેન જે છે તે કેવી આવે? તો કે ઇલેક્ટ્રોમેગ્નેટિક એક પેન આવે જેની મદદથી આપણે સ્ક્રીનને ખૂબ જ સારી રીતે ટચ કરી શકીએ અને અલગ અલગ પ્રકારની યુટિલિટી છે તે યુઝ કરી શકીએ. હાલમાં પણ માર્કેટની અંદર સ્ટાઇલસ પેન જેવી જ પેન, પણ સિમ્પલ પેન, એટલું બધું કોમ્પ્લેક્સ મિકેનિઝમ નહીં, તેવી પેન માર્કેટની અંદર મળે જ છે, બરોબર છે. કે જે કદાચ અલગથી કોઈને લેવી હોય તો પણ લઈ શકે. આગળથી પેનથી લખવાનું, પાછળનો જે ભાગ છે તેનાથી આપણો જે ફોન છે તે આપણે ઓપરેટ કરી શકીએ ટચ સ્ક્રીન દ્વારા, બરોબર. તો ઘણી બધી ટેકનોલોજી છે તે હાલના સમયમાં આપણને જોવા મળે છે સ્માર્ટફોનના ડિવિઝનમાં, ટેબ્લેટના ડિવિઝનમાં, ક્લિયર. તો આ લેક્ચરમાં આપણે આટલું રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર સેટેલાઇટ ફોન જે છે તે કઈ રીતે કામ કરે છે અને કેવી રીતે તેનો ઉપયોગ કરવામાં આવે છે તે આપણે જોશું. ત્યાં સુધી ઘરમાં રહો, સુરક્ષિત રહો.